નમસ્કાર મિત્રો, હું હરિવર્ધન ચોકસી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દર અઠવાડિયાની જેમ આજના વિડીયોમાં આપણે જાણીએ કે આવનારું અઠવાડિયું આપણા માટે શું લઈને આવ્યું છે. તો મિત્રો, અઠવાડિયાની શરૂઆતમાં જ આપણે જો આવનારા અઠવાડિયાના સમયના પ્રસંગોની જાણ થાય, સારા ખોટા બનાવો આપણે પહેલાં જાણી શકીએ અને એની અનુરૂપ આપણે આપણા જીવનને ઢાળી શકીએ તો બહુ જ સરસ રીતે જીવનને આગળ વધારી શકાય. મિત્રો, આજના વિડીયોમાં આપણે આ જ જાણવાનું છે કે 12 રાશિ માટે આવનારું અઠવાડિયું શું શું લઈને આવ્યું છે, કયા ઉપાય કરવા જોઈએ, આરોગ્ય કેવું રહેશે અને કયા ઉપાયથી આપણે આપણા આરોગ્યને, આપણા જીવનને જાળવી શકીએ. તો મિત્રો, આજની પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિ માટે આ અઠવાડિયામાં પોતાની વાણીનો પ્રભાવ વધારવાની જરૂરિયાત હોય એવું લાગે છે. મિત્રો, જે કામ આપણે બળથી નથી કરી શકતા એને કળથી કરવું પડે, અને એમાં પણ જો આપણી વાણી મીઠી હોય ને તો આપણે સરળતાથી આપણા જીવનના દરેક અઘરા કામોને પૂરા કરાવી શકીએ છીએ. આ અઠવાડિયામાં મેષ રાશિવાળાએ પોતાની વાણીનો સરસ રીતે ઉપયોગ કરીને પોતાના કામમાં આગળ વધવું. આર્થિક બાબતમાં જોઈએ તો આ અઠવાડિયું આપણા માટે સારા પરિણામ લઈને આવ્યું છે. સારો વેપાર કરી શકીએ, અટકેલા નાણાં આપણે પરત મેળવી શકીએ અને સિઝનલ ધંધામાં સારી આવક ઊભી કરી શકીએ. આ અઠવાડિયામાં અટકેલા કામોમાંથી એકાદ બે કામોનો ઉકેલ આવી જાય એવા ગ્રહો પણ બનતા દેખાય છે. તો આ બનાવ તમારા માટે મહત્ત્વનો સાબિત થાય અને ઘણા લાંબા સમયથી જેમાં આપણે અટકી ગયેલા એ કામો આપણે આ અઠવાડિયામાં પૂરા કરી શકીશું. આ અઠવાડિયામાં જે લોકો ખાણીપીણીના ધંધામાં છે, કટલરીના ધંધામાં છે, એવા લોકોએ થોડીક સાવધાની રાખીને ચાલવું, નહીં તો કામમાં રૂકાવટોનો સામનો કરવો પડે. આપણું પોતાનું ધ્યાન જો એની પર કેન્દ્રિત હોય ને તો આપણે આમાંથી બચી શકીએ. નોકરિયાતોએ આ અઠવાડિયામાં પોતાના સ્વભાવમાં બદલાવ લાવવો ખૂબ જરૂરી. ખોટો ગુસ્સો તમને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મૂકી શકે છે, તો ગુસ્સાનો કંટ્રોલ ગુમાવતા નહીં. ધીરજ રાખીને ચાલશો તો સમય સારો સાબિત કરી શકાય. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયું થોડુંક ચિંતાજનક છે. સાસરી પક્ષ, મોસાળ પક્ષ અને તમારા જે નજીકના સ્નેહી હોય એમાં કંઈક નાની મોટી માંદગીનો સામનો કરવો પડે એવા સંજોગો છે. અને જે માણસ માંદગી ભોગવી રહ્યો હોય એ તમારી નજીકની હોય, એને કારણે તમે બીજાની માંદગીને કારણે તમે થોડા પરેશાન થતા હો એવો અનુભવ થશે. બહેનો જે લોકો કામ કરે છે, નોકરી કરે છે, એ લોકોએ પોતાના નાણાકીય વ્યવહારો ખૂબ સાચવીને કરવા, નહીં તો પૈસા અટકતા દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં પોતાનું ધ્યાન એકાગ્ર કરીને ચાલવાનું છે, નહીં તો તમારી ધારણા મુજબનો અભ્યાસ તમે નહીં કરી શકો અને રૂકાવટનો સામનો કરવો પડે. તો બીજી બાજુ આમ તેમ ધ્યાન આપવા કરતાં પોતાના અભ્યાસમાં ધ્યાન આપશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે. તો આ બાબતમાં ચોકસાઈ જરૂર રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. મેષ રાશિ માટે મરૂન કલર ફાયદાકારક અને 3 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં જોઈએ તો આ અઠવાડિયામાં ખાવા પીવામાં પૂરતું ધ્યાન આપજો, નહીં તો ગેસ એસિડિટીના પ્રોબ્લેમને કારણે છાતીનો દુખાવો સહન કરવો પડે. વાહન ચલાવો તો ખૂબ સાવધાની રાખીને ચાલજો. જે લોકો પહેલેથી જ પેટના રોગથી, લોહીના રોગથી પીડાય છે, એ લોકોએ આ અઠવાડિયામાં સમયસર દવા લેવાનું ચૂકવું નહીં. તો મિત્રો, હવે જોઈએ આપણે મેષ રાશિએ કરવાના ઉપાય. મેષ રાશિવાળાએ હનુમાનજીની આરાધના કરવી જોઈએ. આ અઠવાડિયામાં કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની નાની મોટી વસ્તુ મફતમાં લેવી નહીં. ભાઈની સેવા અચૂક કરજો. તે સિવાય પેલા જાદુ ટોનાવાળા ફકીરો જે આવે છે એનાથી બચીને રહેશો તો વધુ સારું પરિણામ પ્રાપ્ત થશે. ગાયત્રી પાઠ કરવો જોઈએ, હનુમાનજીની આરાધના કરવી જોઈએ, હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. કોઈ અપંગ, પગેથી અપંગ હોય એવા વ્યક્તિને મદદ કરશો તો આ અઠવાડિયામાં ઘણો ભાર તમે હળવો કરી શકશો. અને મીઠી વસ્તુ ખાઓ અને ખવડાવો.
તો મિત્રો હવે જોઈએ આપણે આજની બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ આ અઠવાડિયામાં પોતાના મનોબળને મજબૂત રાખવાનું છે. કલ્પના શક્તિના ઘોડાને જરાક કાબૂમાં રાખજો અને જે તમારું મનોવિજ્ઞાન છે એની સાથે ચાલશો તો તમને આ અઠવાડિયામાં વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે. મિત્રો, આપણે જ્યારે પણ કોઈ એક્સપેરિમેન્ટ કરવું હોય તો પહેલાં સમજવું, વિચારવું, પછી એની પર અમલ કરીએ ને તો આપણે ચોક્કસ ફાયદો થાય. આ અઠવાડિયામાં કોઈ પણ નિર્ણય ઉતાવળમાં નથી લેવાનો, નહીં તો નાનકડી ભૂલ દાયજા પર ડામ આપી જશે. તો આની પર ચોક્કસ ધ્યાન આપશો તો આ અઠવાડિયામાં વધુ સારા પરિણામ મેળવી શકાય. તે સિવાય કોઈની પાસે ઉછીના લીધેલા જ પૈસા તો એને સમયસર પાછા આપજો. સરકારી એજન્સીના કોઈ પૈસા બાકી છે તો એને સમયસર ચૂકવજો, નહીં તો મુશ્કેલીઓ વધે. તો વેપારી મિત્રોએ આ બધી બાબતોને ધ્યાનમાં લઈને આ અઠવાડિયું પસાર કરવાનું છે. તો મિત્રો, નોકરિયાતોએ પણ આ બાબતમાં ધ્યાન આપવાનું છે કે ભાઈ આપણે આપણી ફરજ પર સમયસર હાજર થઈએ અને આપણા કામમાં વફાદારી જોડીને ચાલીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આ અઠવાડિયું બહેનો માટે શું લઈને આવ્યું છે. બહેનો માટે ખાસ કરીને જે દીકરીઓ અવિવાહિત છે એ લોકો માટે આ સમય થોડો મુશ્કેલી ભર્યો દેખાય છે. કોઈક જીવનસાથીને તમે પસંદ કરો પણ એમાં તમારું મન બેસે નહીં, અથવા તપાસ કરતાં માલુમ પડે કે ભાઈ આપણી સાથે છેતરામણી થઈ શકે છે, તો આ અઠવાડિયામાં આવા નિર્ણય ખૂબ સમજી વિચારીને ચોક્કસ તપાસ કરીને પછી લેજો. આ અઠવાડિયામાં બહેનોને પિયર પક્ષની મુલાકાત થવાની સંભાવનાઓ મોટી દેખાય છે. તે સિવાય જેમના પિતા લગભગ 60ની ઉપરની ઉંમરના થઈ ગયા છે એ બહેનોએ આ અઠવાડિયામાં ખૂબ ધ્યાન રાખવાનું છે. પિતાના આરોગ્યમાં કંઈક નાની મોટી ગિરાવટ આવી શકે છે. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં મૂંઝાયા વગર પોતાની તકલીફ માતા પિતાને, શિક્ષકને કે તમારા વડીલને જણાવવાની છે. તમે ક્યાંક ને ક્યાંક અટકતા દેખાવ છો પણ ત્યાં અટકી નથી જવાનું. આપણે આગળ ચાલવાનું છે, અભ્યાસને આગળ વધારવાનો છે. તો આપણે જ્યાં પણ તકલીફ છે એ તકલીફને નિવારવાનો પ્રયત્ન કરીશું ને એમાં આપણે માતા પિતા, શિક્ષક, મોટા ભાઈ બહેન, પડોશી, આપણો શુભેચ્છક, જેની પણ સલાહની જરૂર પડે તે લેવી જોઈએ. વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં બિલકુલ પણ બેકાળજી રાખવાની નથી. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં લેજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. વૃષભ રાશિ માટે ભૂરો કલર ફાયદાકારક છે અને 7 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં જોઈએ તો વૃષભ રાશિવાળાએ આ અઠવાડિયામાં પોતાની આંખોની કાળજી રાખવાની છે. બહાર તડકામાં કે વરસાદમાં નીકળો તો ચશ્મા અવશ્ય પહેરજો. આ અઠવાડિયામાં ગુરુ અને શનિના ગોચરને કારણે આંખો પર અસર આવતી દેખાય છે. તો એની પર પૂરતું ધ્યાન આપજો જેથી કરીને આપણે આંખ નબળી ન પડી જાય. તે સિવાય જુલાઈ મહિનામાં જે પિત્તનો પ્રોબ્લેમ થાય છે તેમાં ખાવા પીવામાં ધ્યાન રાખજો અને રક્ત સંબંધિત રોગોથી બચવાના પ્રયત્ન જરૂર કરવા જોઈએ. તો મિત્રો, હવે જોઈએ આપણે વૃષભ રાશિએ કરવાના ઉપાય. વૃષભ રાશિવાળાએ ઉપાયમાં મા લક્ષ્મીની આરાધના, લાલ કાળી ગાયની સેવા. આ અઠવાડિયામાં જો તમારા ઘરમાં કોઈ ચાંદીનું વાસણ હોય ને તેમાં મધ ભરીને ઘરમાં મૂકી રાખજો. એનાથી પણ તમને બહુ સારા પરિણામ પ્રાપ્ત થશે. પોતાના પહેરવેશ પર ધ્યાન આપવું. ઘરે આવેલા મહેમાનોની સેવા ચોક્કસ કરજો. ઘી, દહીં, કપૂર, રૂં આવી વસ્તુ મંદિરમાં દાન કરી શકાય અને મા લક્ષ્મીને પંચામૃતનો પ્રસાદ અવશ્ય ધરાવજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે આ અઠવાડિયું વેપારની દ્રષ્ટિએ જોઈએ તો સારું સાબિત થાય, સારા કામ કરી શકીએ. પણ મિત્રો, વેપારમાં ચોક્કસ ધ્યાન આપજો. અત્યારનું જે વાતાવરણ છે દેશ દુનિયાનું, એમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી અડચણોનો સામનો કરવાનો આવે તો આપણે અટકતા પણ દેખાઈએ છે. આ અઠવાડિયામાં નોકર ચાકર વર્ગની તકલીફ તમારે ભોગવવી પડે તો નવાઈ નહીં. આ અઠવાડિયામાં કોઈ સફેદ વસ્તુનું કામ કરો તો સંભાળીને ચાલજો.
એમાં થોડો અટકાવ આવી શકે છે. સરકારી ટેન્ડરો જે લોકો ભરતા હોય એ લોકોએ આ અઠવાડિયામાં બહુ જ સાવધાની રાખીને કામ કરવું. તમારું ટેન્ડર કોઈના હાથમાં લીક ન થઈ જાય એની કાળજી પણ તમારે રાખવી પડશે. આ અઠવાડિયામાં સરકારી એજન્સીઓની તપાસમાં આપણે પાછા ન પડીએ એની કાળજી પણ તમારે રાખવાની છે. આવનારા થોડા સમયમાં તમારા હરીફ તમને નુકસાન કરવાનો ત્રાગડો રચે છે, એનું પણ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે ફસાઈએ નહીં. તો મિત્રો, આ સમયમાં આપણે થોડાક સાવધાન રહીને ચાલીશું તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયું થોડું સંભાળીને ચાલવાનું છે. તમારા ગાયનેક પ્રોબ્લેમ વધતા દેખાય છે. ઘરમાં વડીલોની તબિયત પર તમારે ધ્યાન આપવું પડે. બાળકોનો અભ્યાસ પણ તમારે સાચવવાનો છે. ને એની સાથે સાથે ઘરમાં અચાનક ઇલેક્ટ્રિકથી કંઈક નુકસાન થતું દેખાય છે, તો એમાં તમારું ઇન્વોલ્વમેન્ટ ન હોય એની કાળજી રાખજો. કોઈ જગ્યા પર કરંટ લીક થતો હોય તો જાતે રિપેર ન કરવો. કોઈ જગ્યા પર કોઈક સ્વિચ બગડી તો જાતે રિપેર કરવાનો પ્રયત્ન ન કરતા. પાણીની મોટર, આ તે જે કંઈ પણ ઇલેક્ટ્રિક સાધનો છે ઘરમાં, એના પ્રત્યે તમારી સાવધાની આ અઠવાડિયામાં બરાબર હોવી જોઈએ, નહીં તો એનાથી મુશ્કેલી પડતી દેખાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓને માટે મારી એક જ સલાહ: એકાગ્ર મનથી લાગી જાઓ અને જે કંઈ પણ મનમાં નિરાશા, હતાશા છે એને ખંખેરીને અભ્યાસમાં આગળ વધો. ચોક્કસ સારી સફળતા મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. મિથુન રાશિ માટે ગુલાબી કલર ફાયદાકારક છે અને 1 નંબરનો અંક ખૂબ સારું પરિણામ લઈ આવે. તો મિત્રો, હવે જોઈએ આપણે આરોગ્ય. ખાસ આ અઠવાડિયામાં મિથુન રાશિવાળા જે લોકો હાર્ટને લગતા પ્રોબ્લેમથી પીડાય એ લોકોએ ખૂબ સાવધાની રાખવાની છે, નહીં તો આ અઠવાડિયામાં તમારી સાથે તબિયતની બાબતમાં દગો થાય. આ અઠવાડિયામાં છે ને થોડીક ચિંતાઓ, બેચેની, અંદરનો જે ઉચાટ છે તે આ બધું ભેગું થતું દેખાય છે. એને કારણે તમને હાર્ટના પ્રોબ્લેમ સતાવી શકે છે. તે સિવાય વાહન ચલાવવામાં ખૂબ જ સાવધાની રાખજો, જેથી કરીને ઈજાનો ભોગ ન બની જવાય. તે સિવાય લોહીના વિકારથી થતા રોગ, સ્કિન પ્રોબ્લેમ, ખંજવાળ આવી, રેશિસ પડવા, આ બધાથી બચાવ કરવો જરૂરી. તો મિત્રો, હવે જોઈએ આપણે મિથુન રાશિએ કરવાના ઉપાય. તો મિત્રો, ઉપાયમાં મા દુર્ગાની આરાધના, પોતાના કુળદેવીની આરાધના અવશ્ય કરવી જોઈએ. જો આ અઠવાડિયામાં મન અશાંત રહીને તો ચાંદીની ચેન ગળામાં જરૂરથી પહેરજો. આ અઠવાડિયામાં ખાખરાના પાન 27 નંગ લો, માથા પરથી ઉવારી દૂધથી ધોઈને વહેતા જલમાં વહાવી દેશો તો પણ તમારો બુધ સરસ રીતે કંટ્રોલમાં આવી જશે. માસી, સાડી, ફોઈ, બેન આવા પાત્ર આ અઠવાડિયામાં આવે તો બને ત્યાં સુધી બહુ આગ્રહ કરીને રાખતા નહીં તો મુશ્કેલીઓ વધશે. તે સિવાય દુર્ગા પાઠ, ચંડી પાઠનું વાંચન, નાની નાની દીકરીઓની સેવા અચૂક કરવી જોઈએ. મગદાન થાય, પક્ષીઓની સેવા થાય, આવા ઉપાયો ચોક્કસ તમને ફાયદો અપાવે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજની ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે અઠવાડિયું ઘણું સારું સાબિત થાય. કોઈક અજાણ્યા વ્યક્તિના સહયોગથી તમારો દૃષ્ટિકોણ બદલાય. તમે કંઈક નવું કરવાનું જે વિચારો છો એમાં તમને એક પ્રેરક બળ મળે અને એ બળ તમને સફળતા તરફ લઈ જાય. આ અઠવાડિયાનું આયોજન છે ને દીર્ઘ દ્રષ્ટિનું આયોજન હશે અને એ લાંબા ગાળે તમને બહુ જ સરસ ફાયદો પણ આપશે અને એનાથી તમને બહુ જ સારા પરિણામો પ્રાપ્ત થશે. તો કર્ક રાશિવાળા માટે આ સમયનો લાભ લેવાની જરૂરિયાત છે. તો તમારે કમર કસીને આ અઠવાડિયામાં મહેનત કરવાની છે. આ અઠવાડિયામાં ધંધામાં વાદ વિવાદ, કોઈની સાથે જીભા જોડી, કોઈની ખોદણી કરવી, આ બધી બાબતોથી દૂર રહેશો તો સફળતા તમારી સાથે જ તમને આગળ લઈ જાય. આ અઠવાડિયામાં છે ને લાગણીના સંબંધોમાં તણાઈને કોઈ ખોટો નિર્ણય કરવાનો નથી. અને આ અઠવાડિયામાં જે કંઈ પણ નાણાકીય વ્યવહાર કરો એની પર પૂરતું ધ્યાન આપજો. ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો, હવે જોઈએ આપણે બહેનો માટે અઠવાડિયું કેવું.
બહેનોએ આ અઠવાડિયામાં થોડી ધીરજ રાખીને ચાલવાનું છે. સમય ઘણો સારો છે. ઉતાવળમાં કરેલો ખોટો નિર્ણય કે તમારા સ્વભાવની કમી તમને પાછા પાડી જાય તો નવાઈ નહીં. આ અઠવાડિયામાં વાદ વિવાદ, ગેરસમજ, ઈર્ષ્યા આ બધી બાબતોથી દૂર રહેવાનું છે. તો ચોક્કસ તમને સારા પરિણામો પ્રાપ્ત થવાના જ છે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં અભ્યાસમાં પૂરતું ધ્યાન આપવાનું છે. ખોટી જગ્યાએ ફરવામાં હરવામાં સમય બગાડવાનો નથી અને એકાગ્ર મનથી પોતાના અભ્યાસમાં આગળ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ અઠવાડિયામાં કોઈ સામાન્ય તમારી પરીક્ષાઓ, ટેસ્ટ જે લેવાય છે સ્કૂલોમાં કે કોલેજોમાં, એમાં ધ્યાન આપજો. એમાં પાછા ન પડાય એનું પૂરતું ધ્યાન આપીને આગળ ચાલશો તો અભ્યાસમાં નિરાશા પ્રાપ્ત નહીં થાય. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. કર્ક રાશિ માટે આ વખતે લીંબુ જેવો પીળો, આછો પીળો કલર ફાયદાકારક છે અને 9 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમારે પોતે ધ્યાન આપવાનું છે. જો તમારી બેદરકારી હશે તો તમારી બીમારી વધતી દેખાય અને શક્ય છે શસ્ત્રક્રિયા સુધી જવું પડે. પેડું, શરદી, ખાંસી, સાઇનસ આવા રોગો તમને આ અઠવાડિયામાં સતાવી શકે છે. અત્યારે મોસમ પણ એવી છે તો એનાથી પણ તમારે સંભાળીને ચાલવું જરૂરી. તો મિત્રો હવે જોઈએ આપણે કર્ક રાશિએ કરવાના ઉપાય. કર્ક રાશિવાળાએ મા દુર્ગાની આરાધના કરવી જોઈએ, ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, પોતાની માતા જેવી સ્ત્રીઓના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. ચાંદીમાં મોતી પહેરી શકાય, ચાંદીનો એક ચોરસ ટુકડો સાથે રાખી શકાય. શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરાય અને ભગવાનને સફેદ માવામાંથી બનેલી મીઠાઈ ધરાવીને ખાવી અને ખવડાવવી. અત્યારે મિત્રો વરસાદ પડે છે તો વરસાદનું પાણી ભરીને ઘરમાં રાખશો ને તો પણ તમને બહુ જ સરસ પરિણામ પ્રાપ્ત થશે. અને ભોળાનાથને ભૂલાય નહીં એનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 5મી રાશિ સિંહ રાશિવાળા માટે પણ આ અઠવાડિયું આમ સારું છે. ઘણા બધા કામો તમને મળતા દેખાય છે પણ એ કામને પહોંચી વળવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. તો એની તૈયારી આ અઠવાડિયામાં તમારે કરી લેવાની છે. તે સિવાય શનિની પનોતીને કારણે બચત પર થોડી અસર પડતી દેખાય છે તો બચત વપરાઈ ન જાય એની કાળજી તમારે ખાસ રાખવી જોઈએ. આ અઠવાડિયામાં તમે બચત વધારી શકશો પણ મિત્રો આ અઠવાડિયામાં બને ત્યાં સુધી વાદ વિવાદથી દૂર રહેવાની પૂરી જરૂરિયાત દેખાય છે. આ અઠવાડિયામાં જે લોકોની ઉંમર 50-52 ઉપરની થઈ ગઈ છે એવા લોકોએ પ્રવાસમાં ખૂબ ધ્યાન રાખવાનું છે. નહીં તો ઈજાના કારણે અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, મહિનો આરામ કરવો પડે. જો અસ્થિભંગ થાય તો તમારે આરામ જરૂર કરવો જ પડશે પણ થોડીક કાળજી તમને ચોક્કસ રીતે બચાવ આપી જશે. સિંહ રાશિવાળાએ એક ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે. જો લોન લીધી હોય તો એ લોનનું વ્યાજ ચૂકવતા રહેજો, નહીં તો વ્યાજના હપ્તા વધશે તો આગળના સમયમાં તમારી આર્થિક તકલીફો વધે. મનના વિચારો સકારાત્મક રાખીને ચાલજો, નકારાત્મકતા તમને નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયામાં શરીરની સુખાકારી સાચવી રાખવાની જરૂરિયાત બહુ મોટા રૂપે દેખાય છે. જો આ અઠવાડિયામાં તમે તમારા શરીરને નહીં સાચવી શક્યા તો તમારે પણ ઘણા બધા દિવસ ઘરમાં આરામ કરવો પડે. તો બહેનોએ આ અઠવાડિયામાં આ બાબતે ખાસ કાળજી રાખવી. વાહન ચલાવો છો તો સંભાળીને, અસ્થિભંગ ન થાય, કોઈ ઓપરેશન ન કરાવવું પડે અને તમારા ગાયનેક પ્રોબ્લેમને પણ તમારે સાચવવા જોઈએ. અને આ અઠવાડિયામાં બહેનોએ વાદ વિવાદ અને ગેરસમજ આનાથી બહુ જ સંભાળીને આગળ વધવાનું છે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે અઠવાડિયું આમ સારું છે. અભ્યાસમાં અનુકૂળતા આવતી દેખાય છે, સરળતા આવતી દેખાય છે ને આ અઠવાડિયામાં તમારી સમજણ શક્તિ પણ વધતી હોય ને એવો અનુભવ થશે. અત્યારે ગુરુનું ગોચર તમને સપોર્ટ કરનારું દેખાય છે આ અઠવાડિયામાં તો તમારે એનો લાભ લેવાનો છે. અને જે વિષયોમાં તમે નબળા ચાલી રહ્યા છો એ વિષયો પર ફોકસ કરીને એને
પાકા કરી લેજો. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. સિંહ રાશિ માટે આછો કેસરી કલર ફાયદાકારક અને 8 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યમાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ અઠવાડિયામાં શરીરમાં કોઈ જગ્યા પર નસમાં ઈજા થાય, નસ દબાઈ જાય એવા સંજોગો પણ દેખાય છે. તો પડવા વાગવાથી કે એક્સિડન્ટથી બહુ જ સંભાળીને ચાલશો તો ફાયદો જરૂર થશે. આ અઠવાડિયામાં શારીરિક અને માનસિક બંને રીતે તમારે સાવધાની રાખીને આગળ ચાલવાનું છે. તો મિત્રો હવે જોઈએ આપણે સિંહ રાશિએ કરવાના ઉપાય. સિંહ રાશિવાળાએ સૂર્યની આરાધના કરવી, સૂર્યને જલ ચડાવવું, ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ દાન કરવી, વાંદરાને કાળી કીડીને ખાવાનું નાખો. આ અઠવાડિયામાં કુટુંબના રીત રિવાજોનું પાલન કરજો. પિતાની તબિયત માટે રાત્રે માથા પાસે પાણી મૂકીને સૂવાનું, સવારે પાણી ફૂલઝાડમાં નાખવું. જેનો સૂર્ય 6ઠ્ઠા કે 7મા સ્થાનમાં બેઠેલો જેવા લોકોએ તાંબાના ચોરસ ટુકડા, જેનો સૂર્ય 6ઠ્ઠા સ્થાનમાં હોય તેને 6 દિવસ આ ટુકડા જમીનમાં દબાવવા જોઈએ અને જેનો 7મે છે તેને 7 દિવસ દબાવવા જોઈએ. તે સિવાય માણેક પહેરો છે તો વાંધો નથી પહેરો તો તાંબાની કોઈ વસ્તુ પહેરશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 6ઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે અઠવાડિયું ખરેખર સારું સાબિત થાય. ઘણા બધા ગૂંચવાયેલા પ્રશ્નોનો ઉકેલ તમે આ અઠવાડિયામાં લાવી શકશો. જે કોયડારૂપ જિંદગી છે એમાંથી તમે બહાર નીકળશો અને એક સારા મુકામ તરફ આગળ વધશો. ઘણા લાંબા સમયથી નોકરીમાં કે વેપારમાં જે અટકી પડેલા કામો છે ને એને આ અઠવાડિયામાં તમે સરસ રીતે આગળ વધારી શકશો. આ અઠવાડિયામાં કામકાજની દ્રષ્ટિએ જોઈએ તો ભાઈ ભાંડુઓનો અને આપણા નજીકના સગાઓનો સાથ મળી રહેતા કામકાજમાં આપણે સારી પ્રગતિ કરી શકશું. આ અઠવાડિયામાં જે લોકો છૂટક વેપાર કરે છે એ લોકો માટે સમય સારો, અને જે લોકો સ્થાયી વેપાર કરે છે એ લોકો જો પોતાના કામમાં ધ્યાન આપશે તો સારા આર્થિક ફાયદાઓ મેળવી શકશે. આ અઠવાડિયામાં જે લોકો નોકર ચાકર વર્ગ સાથે જોડાઈને કામ કરે છે એ લોકોએ નોકર ચાકર સાથેના વાદ વિવાદને ટાળવો ખૂબ જરૂરી. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયામાં નોકરીના કે ધંધાના કામમાં થોડીક ચિંતા દેખાય છે. થોડુંક ધીરજ રાખીને આગળ ચાલવું આપણા માટે જરૂરી છે. સફળતા મળે છે પણ જો આપણે ધીમા પગલે સફળતા તરફ આગળ જઈએ તો વધુ સારા પરિણામ અને ઝડપથી આપણને સફળતાનો અહેસાસ થાય. આ અઠવાડિયામાં કોઈ પણ પ્રકારની આળસ નહીં, કામમાં કોઈ પણ પ્રકારની બેદરકારી રાખતા નહીં. તે સિવાય ઘરના બાળકો અને વડીલોની તબિયતનું ધ્યાન બહેનોએ અવશ્ય રાખવું જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં સમયસર પોતાના અભ્યાસનું આયોજન કરવાનું છે અને એમાં આગળ વધવાનું છે. આયોજન વગરનો અભ્યાસ આ અઠવાડિયામાં તમને પાછા પાડે. તો મિત્રો જે પણ આપણો અભ્યાસક્રમ અત્યારે ચાલી રહ્યો છે, આપણે જે ભણવાનું છે, જે વિષય સાથે જોડાઈને આપણે આગળ ચાલી રહ્યા એની પર પૂરતું ધ્યાન આપજો અને એનું આયોજન કરજો કે આ તે સમયમાં આ કામ હું કરીશ તો તમને એમાં સારી સફળતા મળે. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક વધુ ફાયદો આપી જાય. કન્યા રાશિ માટે આછો લાલ કલર ફાયદાકારક છે અને 6 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં જોઈએ તો અત્યારે મોસમની અસર તમને ચામડીના રોગોમાં પરેશાની આપી જાય. તો આ બાબતોમાં પૂરતું ધ્યાન આપજો. દવા લેવી, એની પર જે કંઈ પણ લોશન લગાડવાના હોય તે લગાડવા, જેથી કરીને આપણો ચામડીનો રોગ વધે નહીં. આ અઠવાડિયામાં આંખોને પણ સાચવજો. આંખોમાં પણ કંઈક ઇન્ફેક્શન આવતું દેખાય છે તો એની પર પણ કાળજી રાખજો. તે સિવાય શરીરમાં નસોને લગતા રોગ, મસલ્સના દુખાવા, પીઠનો દુખાવો, કરોડરજ્જુના મણકાનો દુખાવો, આ બધી નાની મોટી સમસ્યાઓ તમને સતાવી શકે તો આરોગ્યનું ધ્યાન અવશ્ય રાખજો.
તો મિત્રો હવે જોઈએ આપણે કન્યા રાશિએ કરવાના ઉપાય. કન્યા રાશિવાળાએ આ અઠવાડિયામાં મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. કોઈ પણ સારા કામ માટે જાઓ તો એક ફૂલ સાથે રાખીને જજો, એનાથી ફાયદો થશે. બેન દીકરીઓની સેવા, પક્ષીની સેવા, લીલા મગનું દાન, લીલા વસ્ત્રનું દાન, પક્ષીઓને લીલા મગ ચણમાં નાખો. ચંડીપાઠનું વાંચન. આ અઠવાડિયામાં કોઈ ઇલેક્ટ્રિક સામાન બગડેલો ખરીદીને ઘરે નહીં લાવતા. અને મિત્રો આ અઠવાડિયામાં એક બેલ્ટ કમર પર અવશ્ય બાંધજો. આ કેવા કેવા ન્યૂઝ છાપે છે આ લોકો ધરતી. હા શું હસ્યા કરો છો? આખો દિવસ પેપર વાંચો છો, તમને કઈ ચિંતા થાય છે કે નહીં? આ દુનિયાની ચિંતા હું શું કામ કરું? ગાંડો છું? લોકોની નહીં, આપણી દીકરીની ચિંતા. તેનું ગોઠવાતું નથી. હા, એની ચિંતા તો મને પણ છે, પણ શું કરીએ કંઈ સમજાતું જ નથી. મમ્મી, પપ્પા. અરે મમ્મી, તમને ગમતા સમાચાર આપું. અરે શું? પપ્પા, હવે તમે મારી ચિંતા કરવાનું છોડી દો. કેમ? મારી પેલી ફ્રેન્ડ હતી ને, જે લગ્ન માટે છોકરો શોધતી હતી, પણ તેને યોગ્ય પાત્ર મળતું ન હતું. કોણ, પેલી નીલમ? હા, નીલમ. તેને માત્ર 3 જ મહિનામાં પોતાના માટે સુંદર, સુશીલ અને સંસ્કારી પાત્ર મળી ગયું. શું વાત કરે છે સોનુ? હા મમ્મી, એણે લાલ કિતાબ બનાવીને પોતાની જિંદગી બદલી નાખી. લાલ કિતાબ? હા પપ્પા, લાલ કિતાબ. તો ચાલો આપણે પણ બનાવીએ લાલ કિતાબ. શું તમારા સંતાન માટે યોગ્ય જીવનસાથી શોધી શકાય? હા, જો તમે તમારી કુંડળીનો અભ્યાસ કરી કુંડળીના ગ્રહોને બળવાન બનાવવા લાલ કિતાબના યોગ્ય ઉપાય યોગ્ય રીતે કરો છો, તો તમારા સંતાનો માટે યોગ્ય જીવનસાથી મેળવી જ શકાય છે. તો ચાલો બનાવીએ પોતાના સંતાનોની લાલ કિતાબ. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 7મી રાશિ તુલા રાશિ. તુલા રાશિવાળા માટે આ અઠવાડિયું ખરેખર બહુ સરસ છે. કંઈક શીખવાનું છે. આ અઠવાડિયામાં તમે સમયનું આયોજન શીખશો કે જીવનમાં સમયને કઈ રીતે ગોઠવવો જોઈએ, કઈ રીતે આગળ ચાલવું જોઈએ, એનું જ્ઞાન આ અઠવાડિયાના દરેક બનાવથી તમને મળવાનું છે. તે સિવાય વેપારમાં ધીરી આવક શરૂ થાય અને ધીમે ધીમે આવકનો વધારો થાય. ઘણા લાંબા સમયથી પેન્ડિંગ ઉઘરાણી જે પડેલી છે તેમાં છુટકારો મળે, એમાંથી તમે કંઈક મેળવી શકો. આ અઠવાડિયામાં નાણાકીય આયોજન કરજો અને ખોટા ખર્ચાને ટાળશો તો બચત આપોઆપ વધતી દેખાશે. આ અઠવાડિયું તુલા રાશિવાળા માટે સારો લાભ લઈને આવ્યું છે. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયામાં સાસરી પક્ષથી કે મોસાળ પક્ષથી કંઈક ખોટા સમાચાર પ્રાપ્ત થાય, પણ તમારે ધીરજ રાખવાની છે. ખૂબ ધીરજ રાખીને આ પ્રસંગને સંભાળવો પડશે. નોકરી ધંધાના કામમાં તમારી પ્રશંસા થતી દેખાય છે, એમાં તમારી પ્રગતિ ચોક્કસપણે થવાની છે. તે સિવાય ગૃહસ્થ જીવનમાં પણ આપણે સારા પરિણામો પ્રાપ્ત થતા દેખાય છે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં ખૂબ સાવધાની રાખવાની છે. તુલા રાશિના વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં વ્યસની મિત્રોથી દૂરી બનાવીને રહેવાનું છે. જો આ અઠવાડિયામાં કોઈ વ્યસનની અસર તમારા પર પડી તો ભવિષ્ય તમારું બગડતું દેખાશે. તો વ્યસની મિત્રોને પહેલેથી જ દૂર રાખજો. તમારા અભ્યાસમાં એકાગ્ર મન રાખીને આગળ વધવું ખૂબ જરૂરી છે. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. તુલા રાશિવાળા માટે આસમાની કલર ફાયદાકારક છે ને 2 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં તુલા રાશિવાળાએ ખાવા પીવામાં ધ્યાન આપવાનું છે. બહાર કશે ખાવું નહીં. આ અઠવાડિયા પૂરતું આ બાબતમાં ધ્યાન પૂરતું આપજો, નહીં તો તમારા પેટમાં ફૂડ પોઈઝનિંગ થવાની સંભાવનાઓ મોટી દેખાય છે. તે સિવાય ગુપ્ત રોગોમાં પણ વધારો થતો દેખાય છે. ચામડીના રોગો પણ તમને સતાવી શકે છે. કોઈ એલર્જીથી તમને નુકસાન થતું દેખાય. તો આ બધી બાબતોમાં સાવધાની રાખીને ચાલશો તો બચીને રહેવાય. તો મિત્રો હવે જોઈએ આપણે તુલા રાશિએ કરવાના ઉપાય. તુલા રાશિવાળાએ માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. માતાને પંચામૃતનો પ્રસાદ ધરાવવો, ખાવો,
ખવડાવો. દહીં, રૂ આવી વસ્તુ મંદિરમાં દાન કરો. થોડુંક સરસવનું તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેજો. જીવનસાથીનું સન્માન જાળવજો. ઘરે આવેલા મહેમાનોને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ અને પોતાનો પહેરવેશ સ્વચ્છ અને સુઘડ રાખવો જોઈએ. સાથે એક સફેદ રૂમાલ રાખીને આગળ ચાલી શકો છો. કપૂરની આરતી જરૂર કરજો માતાની. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 8મી રાશિ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે આ અઠવાડિયું ખરેખર સારું સાબિત થશે. આ અઠવાડિયામાં ભાગીદારો વચ્ચેનો જે મન મોટાવ છે તે દૂર થાય ને એનાથી આપણે આપણા વેપારમાં સારા કામ કરી શકીએ. આ અઠવાડિયામાં વેપાર તો મળવાનો જ છે, પૈસા પણ મળવાના છે, પણ તમારે આરોગ્ય પર ધ્યાન આપવાનું છે. આરોગ્યને કારણે 1-2 દિવસ તમારે આરામ કરવો પડે એવી પરિસ્થિતિ દેખાય છે. તો આરોગ્ય પર ધ્યાન આપશો તો આમાંથી બચીને આપણે આપણા વેપારના કામકાજમાં બહુ સરસ રીતે આગળ વધી શકીશું. આ અઠવાડિયામાં નફામાં નુકસાન ન થાય ને એની કાળજી રાખો અને ખોટા માલનો ભરાવો બિલકુલ પણ કરવો નહીં. નોકરિયાતો માટે આ અઠવાડિયું થોડું અસમંજસવાળું સાબિત થશે. આ અઠવાડિયામાં છે ને નોકરી છોડી દેવાની ઈચ્છા થશે પણ નોકરી છોડવાની નથી, કારણ કે અત્યારે બજારમાં નોકરી છે જ નહીં. જે લોકો નોકરી છોડીને જશે એને પસ્તાવવું પડશે, કાં પછી તમારે અડધા પગારમાં નોકરી કરવી પડે. તો આ બાબતમાં થોડુંક મન મોટું રાખીને કંઈક જતું કરીને પણ નોકરી ચાલુ રાખજો. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયામાં કામનું ભારણ થોડું વધતું દેખાય છે. કંઈક નાની મોટી વધારેની જવાબદારીઓ તમારા માથે આવે એનાથી થોડી અકળામણ થશે, પણ અકળાવવાનું નથી. ધીરજ રાખીને ચાલવાનું છે, કારણ કે આજે નહીં અને કાલે કામ આપણા ભાગે જ આવવાનું છે. તો આપણે આજનું કામ આજે કરીશું તો કાલનું ભારણ ઓછું કરી શકાશે. તો આ બાબત પર ચોક્કસ ધ્યાન આપીને આગળ ચાલજો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે આ અઠવાડિયું થોડું અલગ પ્રકારનું સાબિત થતું દેખાય છે. કોઈ નજીકનો મિત્ર મુશ્કેલીમાં આવે ને એની ચિંતાને કારણે આપણે આપણા અભ્યાસમાં ધ્યાન ન આપી શકીએ. પણ આ બધી બાબતોને એક સાઈડ પર રાખીને તમારા અભ્યાસમાં તો ધ્યાન આપવાનું જ છે. એનું કારણ છે કે જે કંઈ પણ બનાવ હશે એ એની જગ્યા પર હશે, પણ આપણે આપણા અભ્યાસમાં થોડુંક ધ્યાન આપીને આગળ ચાલશું તો બંને પાસે આપણે સંભાળી શકીશું. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. વૃશ્ચિક રાશિ માટે લાલ કલર ફાયદાકારક છે ને 1 નંબરનો અંક ખૂબ સારું પરિણામ લઈ આવે. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં જોઈએ તો જે લોકોને બીપી છે, કોલેસ્ટ્રોલ છે, હૃદયને લગતા બીજા કોઈક રોગો લાગેલા છે એ લોકોએ આ અઠવાડિયામાં સાવધાની રાખીને ચાલવું જરૂરી. આ અઠવાડિયામાં છે ને ઇલેક્ટ્રિક સાધનોથી સંભાળીને રહેજો, એનાથી દાઝવાનો કે કરંટ લાગવાનો બનાવ બની શકે છે. તો આની પર પૂરતું ધ્યાન આપજો. તો મિત્રો હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિએ કરવાના ઉપાય. વૃશ્ચિક રાશિવાળાએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, હનુમાનજીની આરાધના, ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ભગવાનને અર્પણ કરવું જોઈએ. મંગળવારે રેવડી, પતાશા, બુંદી આવા મીઠા પ્રસાદ ધરાવીને ખવડાવવા જોઈએ. ભાઈ મિત્ર મદદ કરતા રહો. હરણને ખાવડાવવાનો મોકો મળે તો ચૂકતા નહીં. એક લાલ રંગનો રૂમાલ પાસે રાખજો. અને જે લોકોને વધુ તકલીફ હોય એ લોકોએ બપોરના સમયે ઘઉં, ગોળ એમાંથી બનાવેલી મીઠાઈ 2 થી 4ના સમયમાં બાળકોને વહેંચવી જોઈએ. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 9મી રાશિ ધનરાશિ. ધનરાશિ માટે આ અઠવાડિયું આમ થોડું મધ્યમ છે, પણ જો તમે જાતને કેળવશો, પોતાનો આત્મવિશ્વાસ કેળવીને ચાલશો તો આ અઠવાડિયું સારું પણ સાબિત કરી શકાય. આ અઠવાડિયામાં વ્યવસાયમાં, સામાજિક ક્ષેત્રમાં, વ્યવહારિક કામોમાં પ્રગતિ કરી શકાશે અને તમારી નામના પણ વધારી શકાય. બસ તમારે ધીરજ રાખીને કામમાં પૂરતું ધ્યાન આપીને આગળ વધવાનું જ. આ અઠવાડિયામાં છે ને કંઈક નવું કરવાનું મન થશે, કરી પણ શકશો, પણ આયોજનબદ્ધ કાર્ય કરશો તો સફળતા ચોક્કસ મળે. આ અઠવાડિયામાં મેં કીધું એમ આયોજન એટલે એવું આયોજન કે ભાઈ દરેક બાબતમાં આપણે આયોજન કરવું. કોઈ કામ મળી ગયું
તો એ કામ આપણે પૂર્ણ કરી શકીશું કે નહીં કરી શકીએ એની પર પણ ધ્યાન આપજો. નહીં તો તમારે કામ લીધા પછી પૂરું કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે. તો આવી ઉતાવળ બિલકુલ કરતા નહીં. આ અઠવાડિયામાં જમીન, મકાન, વાહનની લેવેચમાં ખૂબ સાવધાની રાખીને ચાલશો તો ફાયદો લઈ શકાશે. આ અઠવાડિયામાં જે લોકો અનાજ, કરિયાણું એવો માલ ભરો છો અને વેપાર કરો છો એવા લોકોએ સાવધાની જરૂર રાખવી, નહીં તો માલ બગડી જવાનો ચાન્સ મોટો દેખાય છે. નોકરિયાતોએ લાંચ રૂશ્વતથી દૂર રહેવાનું છે, નહીં તો સસ્પેન્ડ થવાનો સમય આવે. સાવધાની જરૂર રાખજો. સમય સારો છે, થોડો મધ્યમ છે, તેને સારો બનાવી શકાશે, પણ આપણું પોતાનું ધ્યાન હશે તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે અઠવાડિયું આમ સારું છે, શારીરિક રીતે, માનસિક રીતે, પણ ભાઈની ચિંતા કદાચ તમને સતાવી શકે છે, તો એની પર પૂરતું ધ્યાન આપજો. અને કોઈ પહેલેથી તકલીફ દેખાય તેનું નિવારણ પહેલેથી અચૂક કરી લેજો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે આ અઠવાડિયું થોડુંક મુશ્કેલી ભર્યું દેખાય છે. પરિવારમાં કોઈક એવી ઘટના ઘટે અથવા કંઈક એવો પ્રસંગ સામેલ થાય જેને કારણે આપણે અભ્યાસમાં પાછા પડતા દેખાઈએ. તો મિત્રો પહેલેથી તૈયારી રાખજો અને આવા સંજોગોમાં પણ આપણે આપણો અભ્યાસ જાળવી રાખીએ એવા પ્રયત્ન જરૂર કરજો. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. ધનરાશિ માટે આ વખતે કેસરી કલર ફાયદાકારક છે અને 5 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં કહું તો આ અઠવાડિયામાં ધનરાશિવાળા જે લોકોને પહેલેથી કોલેસ્ટ્રોલની તકલીફ છે, હૃદયની ધમનીઓમાં બ્લોકેજ છે, શરીરમાં વધુ પડતી ચરબી છે, એવા લોકોએ આ અઠવાડિયામાં ખૂબ સાવધાની રાખવાની છે, નહીં તો મુશ્કેલીઓ વધે, મોટી બીમારીનો સામનો કરવો પડે. તો ખાવા પીવાથી માંડી યોગ્ય સમયે દવા અને યોગ્ય સમયે ડાક્ટરી સલાહ જરૂરી બનશે. તો મિત્રો હવે જોઈએ આપણે ધનરાશિએ કરવાના ઉપાય. ધનરાશિવાળાએ ખાસ કરીને પોતાના કુટુંબના વડવાઓની સેવા કરવી. પિતા, કાકા, મોટા બાપા, દાદા આવા વ્યક્તિઓની સેવા આપણા માટે આ અઠવાડિયામાં ખૂબ મહત્ત્વની સાબિત થાય. તે સિવાય ભગવાન વિષ્ણુની આરાધના, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ, ચણાની દાળનું દાન, હળદર કેસરનું તિલક, પીળા વસ્ત્રનું દાન. પીળા વસ્ત્રમાં ચણાની દાળ બાંધીને દાન કરી શકાય, હળદરનું દાન કરી શકાય. અને મિત્રો કોઈક નદી કિનારો, તળાવનો કિનારો અથવા સ્મશાન જેવી જગ્યા હોય ત્યાં પીપળાનું ઝાડ જો તમે આ સમયમાં વાવો છો તો સૌથી સારું પરિણામ પ્રાપ્ત થશે અને એનું જતન કરજો. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 10મી રાશિ મકર રાશિ. મકર રાશિવાળા માટે આ અઠવાડિયું સારું સાબિત થાય, પણ નોકર ચાકર અને કારીગર વર્ગના કારણે આપણા કામ અટકતા હોય ને એવો અનુભવ થાય. આ અઠવાડિયામાં ઉત્સાહ રાખીને કામ કરશો તો ઘણા સારા કામ તમે કરી શકશો. ઉત્સાહમાં કમી આવી તો કામ કદાચ અટકતું દેખાય, તો પૂરો ઉત્સાહ જોડીને કામમાં લાગી જાઓ. ચોક્કસ આ અઠવાડિયું તમે જાતે તમારા માટે સારું સાબિત કરી શકશો. આ અઠવાડિયામાં માણસોની કમીને કારણે તમારા પર કાર્યનો બોજ વધે, પણ થોડીક મહેનત જો તમે કરી લેશો તો કામો પૂરા કરી શકશો અને સારો આર્થિક લાભ જોડી શકશો. આ અઠવાડિયું તમારા માટે કંઈક નવું આયોજન કરવાનો સમય પણ લઈને આવ્યું છે, તો એની પર પણ ધ્યાન આપશો તો ચોક્કસ કામ થશે. આ અઠવાડિયામાં ગુરુનું જે ભ્રમણ છે એના કારણે તમને આકસ્મિક ધનલાભ થવાની શક્યતાઓ મોટી દેખાય છે. જે લોકો નોકરી કરે છે એ લોકોએ થોડો પોતાના સ્વભાવ પર સંયમ રાખીને ચાલવું જરૂરી દેખાય છે. નાનકડો વાદ વિવાદ મોટું સ્વરૂપ લઈને તમને નુકસાન પહોંચાડે નહીં તેનું ધ્યાન રાખજો. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે આ અઠવાડિયું સારું. આ અઠવાડિયામાં તમારા સંતાનોના અટકેલા કામ તમે પૂરા કરી શકો, એમાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો. 14 મે પછીનું ગુરુનું જે ભ્રમણ છે ને એ તમારી પાસે થોડીક વધુ દોડધામ કરાવે. આ અઠવાડિયામાં
સાસરેથી પિયર ને પિયરથી સાસરે અને એકાદ આંટો મોસાળનો થઈ જાય તો નવાઈ નહીં. તો બહેનોએ સાવધાની રાખીને પ્રવાસ કરવો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં અભ્યાસમાં પૂરતું ધ્યાન આપવાનું છે. એ નાની સરખી ચૂક તમને પાછા પાડી શકે છે. અને આ અઠવાડિયામાં કુટુંબમાં પરિવારમાં કોઈ નાનો મોટો કલેશ થાય તેની પર ધ્યાન નહીં આપતા, નહીં તો એ કલેશ કે ઝઘડા તમારા મનને ડિસ્ટર્બ કરી શકે છે. તો એનાથી તમારે દૂર રહેવાનું છે. હજુ આપણી ઉંમર નથી કે આપણે એમાં ભાગ લઈએ, તો એનાથી સાવધાની રાખીને ચાલજો. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારા પરિણામ લાવે. મકર રાશિ માટે દૂધિયો કલર ફાયદાકારક અને 4 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં કહીએ ને તો આ અઠવાડિયામાં મસલ્સનો દુખાવો તમને ખૂબ પીડા આપી શકે છે. છાતીના મસલ્સ દુખે તો આપનું ટેન્શન વધે કે આપણને એમ થાય કે ભાઈ કંઈ હાર્ટમાં તકલીફ આવી. હાર્ટની તકલીફ નથી આવવાની, પણ છાતીના મસલ્સમાં પેઇન રહી શકે છે. જે લોકોને બીપીની તકલીફ છે, કોલેસ્ટ્રોલની તકલીફ છે, ડાયાબિટીસ છે, એવા લોકોએ આ અઠવાડિયામાં ખાવા પીવામાં પૂરતું ધ્યાન આપવું, જેથી કરીને નુકસાન ન થાય. મકર રાશિવાળાએ જુલાઈ મહિનો આખો, આ અઠવાડિયું તો ખરું, પણ જુલાઈ આખો લોહીના વિકારથી બચવાનું છે, નહીં તો તમને લોહીના વિકારની તકલીફ સતાવી શકે છે. તો એનું ધ્યાન અવશ્ય રાખજો. ખાવા પીવામાં ધ્યાન રાખવું, એલર્જી ન થાય એની કાળજી રાખવી, લોહીનો બગાડ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો હવે જોઈએ આપણે મકર રાશિએ કરવાના ઉપાય. મકર રાશિવાળાએ શનિની આરાધના કરવી જોઈએ. ભગવાન શનિને સરસવનું તેલ, જવ, કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, આ બધી વસ્તુ અર્પણ કરવી જોઈએ. કોઈ ગરીબને દૂધ પીવડાવવું જોઈએ. ખાસ કરીને કોઈ મજૂરને દૂધ પીવડાવશો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. આ અઠવાડિયામાં દૂધ કે દૂધથી બનેલી વસ્તુઓનું સેવન ઓછું કરશો તો વધુ સારું રહેશે. વહેતા જલમાં શરાબ મળી જાય તો વહાવી શકો છો. આ અઠવાડિયામાં પરેજીમાં માછલીનો શિકાર કરવો નહીં કે માછલી ખાવી નહીં. આના સિવાય પણ માંસાહાર કરવો નહીં. કોઈ અંધ વ્યક્તિને પેટ ભરીને જમાડશો મિષ્ટાન સાથે તો ખૂબ સારા પરિણામ પ્રાપ્ત થાય. મિત્રો શનિની આરાધના ચૂકવીને મંદિર જાઓ, ભગવાનના દર્શન કરો અને ભગવાનની આરાધના કરો. તો મિત્રો હવે જોઈએ આપણે આજની 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે આ અઠવાડિયું થોડુંક બહુ જ સમજી વિચારીને આગળ વધવાનું છે. તમારે તમારો જે વ્યવહાર છે એને સંતુલનમાં રાખીને ચાલવું પડશે. કોઈની સાથે પેલી ભેદભાવની નીતિ નહીં અપનાવતા, નહીં તો તમારા કામ આ અઠવાડિયામાં અટકી જશે. આ અઠવાડિયામાં જેટલા વ્યવહારિક બનશો ને એટલું તમારું પારિવારિક સુખ વધતું દેખાશે. આ અઠવાડિયામાં ટેન્શનથી જેટલા દૂર રહેશો એટલો ફાયદો, ઉગ્રતાથી દૂર રહેશો એટલો ફાયદો, સકારાત્મકતા જોડીને ચાલશો એટલો વધુ ફાયદો. મિત્રો આ અઠવાડિયામાં એક વાત ખાસ ધ્યાન રાખજો, કોઈના પર ખોટો વિશ્વાસ કરીને મોટી રકમ ઉછીની નહીં આપતા, નહીં તો પાછી નહીં આવશે. અત્યારે શનિનું પરિભ્રમણ અનુકૂળ છે તો થોડી રાહત રહેશે, પણ આપણી ભૂલ આપણને દંડ આપી ન જાય એની કાળજી રાખવી જોઈએ. આ અઠવાડિયામાં ખાસ કરીને લોખંડથી જોડાયેલા વેપારીઓને ફાયદો મળતો દેખાય છે. સ્પેર પાર્ટનો ધંધો કરો છો, ભંગારનો ધંધો કરો છો, કોઈક મશીન બનાવીને વેચો છો, એવા લોકો માટે આ સમય સારો સાબિત થશે. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે પણ આ અઠવાડિયું સારું છે. શનિનું પરિભ્રમણ પતિનો સાથ અપાવે છે અને જે નાની મોટી મુશ્કેલીઓ છે એમાંથી બહાર નીકળવાના રસ્તા તમને ખોલી આપે. આ અઠવાડિયામાં બહેનો માટે કુટુંબનો સાથ સહકાર બહુ જ સરસ રીતે મળતો દેખાશે અને એનો લાભ તમને જિંદગીમાં બહુ સરસ રીતે મળતો પણ દેખાશે. તો બહેનોએ આ અઠવાડિયામાં કુટુંબની એકતા પર ધ્યાન આપવું. કુટુંબના નાના મોટા પ્રશ્નો હોય તો એને હલ કરવામાં ચોક્કસ રીતે ભાગ લેશો તો એમાં તમને સફળતા મળશે અને કામ પૂર્ણ કરી શકશો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે ખાસ એક વાત, આ અઠવાડિયામાં આપણી સંગત બગડવી ન જોઈએ. કોઈ ખોટા દોસ્તારની સાથે દોસ્તી ન થઈ જાય એનું ધ્યાન રાખજો, નહીં તો એ તમને અભ્યાસથી
દૂર કરી જશે અને વ્યસન આપી જશે એ નફામાં. આ અઠવાડિયામાં તમારે પણ કોઈના ભરોસે નથી બેસી રહેવાનું. તમારી જાત પર વિશ્વાસ રાખીને અભ્યાસમાં આગળ વધશો તો ચોક્કસ તમને સારા પરિણામ પ્રાપ્ત થશે. તો વિદ્યાર્થીઓએ આ બાબતમાં બહુ જ કાળજી રાખીને ચાલવું જરૂરી. તો મિત્રો હવે જોઈએ આપને કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારું પરિણામ લાવે. કુંભ રાશિ માટે આ વખતે પીળો કલર ફાયદાકારક છે ને 9 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય. તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં કહીએ તો અત્યાર સુધી તબિયત થોડી નરમ ગરમ હતી, પણ હવે થોડી તબિયતમાં સુધારો આવે અને એ ધીરે ધીરે સુધારો તમને ફાયદો આપી જશે. તો આ અઠવાડિયામાં ખાવા પીવામાં ધ્યાન રાખજો. મોસમ અત્યારે પેલી બે બાજુની છે, ગરમી બી પડે છે, વરસાદ બી પડે છે, તો એનાથી બચીને રહેજો જેથી વાયરલના ભોગ ન બનાય. તે સિવાય વાહન ધીરે ચલાવવું, પડવું, વાગવું, મચકોડ આવી, અસ્થિભંગ થવું, આ બધી જ સમસ્યાઓ આપણને સતાવી શકે છે. પણ આપણે જેટલા ચોકન્ના રહીશું, કાળજીપૂર્વક ચાલીશું, એટલું જ આપણો બચાવ આપણે જાતે કરી શકશું. તો મિત્રો હવે જોઈએ આપણે કુંભ રાશિએ કરવાના ઉપાય. કુંભ રાશિવાળાએ ભગવાન શનિની આરાધના કરવાની છે. શનિવારે ભગવાનના દર્શન કરો, સરસવના તેલથી ભગવાનનું સ્નાન, કાળા અડદ, જવ, તલ આ વસ્તુ ભગવાનને અર્પણ કરો. બદામ, મરી, સૂકા કોપરાની વાટીમાં કાળા તલ ભરીને આ વસ્તુઓ તમે ભગવાનને દાન કરો, ચોક્કસ સારો ફાયદો તમને મળશે. શનિવારના દિવસે એક નારિયેલ અને એક મુઠ્ઠી બદામ ઉવારીને વહેતા જલમાં વહાવજો, એનાથી પણ ફાયદો થશે. ભગવાન શનિની સામે આપણે નારિયેલ વધેરીએ તો પણ આપણને સારો ફાયદો મળે. નારિયેલ વધેરવાથી રાહુના દોષ દૂર થાય છે અને આપણે સારું પરિણામ પ્રાપ્ત થાય છે. કાગડો, કૂતરો, ભેંસ, માછલી આ જાનવરોને ખાવાનું આપો, ચોક્કસ શનિના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો હવે જોઈએ આપણે આજની છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિવાળાએ આ અઠવાડિયામાં મનને સ્થિર રાખવાનું છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલાં ચોક્કસ રીતે વિચારજો અને પછી નિર્ણય લેજો, નહીં તો વગર વિચાર્યો નિર્ણય તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. અત્યારે મીન રાશિ માટે જે શનિનો બીજો પાયો ચાલે છે ને અત્યારે જે શનિનું ભ્રમણ છે તમારી રાશિમાં, તો એની પર પૂરતું ધ્યાન આપજો. નહીં તો આ શનિ તમને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી શકે છે. તો એનું પર પૂરતું ધ્યાન આપજો અને અત્યારે કોઈ પણ વગર વિચાર્યું શેખ ચલ્લી જેવું કામ બિલકુલ નહીં કરતા, નહીં તો જીવન એવી જગ્યા પર જઈને અટકશે કે ત્યાંથી તમારાથી આગળ બી નહીં જવાય અને પાછા પણ નહીં વળાય. આ અઠવાડિયામાં શત્રુઓ પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો એવો વાર થશે કે કદાચ પાછા ઊભા થવામાં મુશ્કેલીઓ પડે. આ અઠવાડિયામાં બહુ જ ચોક્કસ કહું તો મનનો કાબુ જાળવીને ચાલજો, નહીં તો મુશ્કેલીઓ પડે. જીવનસાથી સાથેનો ટકરાવ બને ત્યાં સુધી ટાળવો, વાદ વિવાદથી દૂર રહેશો અને ચોક્કસ તમારે તમારા સંતાનો પર પૂરતું ધ્યાન આપવું પડશે. આ અઠવાડિયામાં મીન રાશિવાળાને આયોજન વગરનો ખર્ચ થઈ શકે છે, તો એની પર પૂરતું ધ્યાન આપજો. તો મિત્રો હવે જોઈએ આપણે બહેનો માટે આ અઠવાડિયું કેવું. બહેનો માટે પણ આ અઠવાડિયું થોડુંક સંભાળીને ચાલવાનું છે. અત્યારે તમે કોઈ જગ્યા પર કામ કરો છો તો તમને એમ લાગશે કે ભાઈ મારું શોષણ થઈ રહેલું છે અને એની અસર તમારા માનસિક સંતુલન પર આવતી દેખાય છે. તે સિવાય તમારે તમારી જે શારીરિક પરિસ્થિતિ છે એને પણ સંભાળવાની છે. અચાનક કોઈક બીમારી લાગી શકે છે, ખર્ચો થઈ શકે છે. આ અઠવાડિયામાં બહેનોએ પહેલાં પોતાની તબિયત સાચવવાની અને પછી આયોજનબદ્ધ રીતે નોકરી વેપારના કામમાં આગળ વધશો તો સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થીઓ માટે પણ આ અઠવાડિયું સંભાળવાનું છે. કોઈક જગ્યાની મુસીબત, કોઈ જગ્યાનું ફેલિયર, કોઈક જગ્યાની તકલીફ આપણને પાછા પાડી જાય, આપણને હતાશા અને નિરાશા ભેટમાં આપી જાય એવી શક્યતાઓ બહુ જ મોટા પાયા પર દેખાઈ રહેલી. તો વિદ્યાર્થીઓએ આ અઠવાડિયામાં ખૂબ જ સાવચેતી રાખીને ચાલવું જરૂરી છે. તો મિત્રો હવે જોઈએ આપણે કયો કલર અને કયો અંક આપણા માટે વધુ સારું પરિણામ આપી જાય. તો મીન રાશિવાળા માટે આ વખતે ક્રીમ કલર ફાયદાકારક અને 3 નંબરનો અંક ખૂબ સારું પરિણામ આપી જાય.
તો મિત્રો હવે જોઈએ આપણે આરોગ્યની બાબતમાં જોઈએ તો ગ્રહોની પ્રતિકૂળતા આ અઠવાડિયામાં તમને પરેશાની આપી શકે છે. એની પર પૂરતું ધ્યાન આપજો, નહીં તો રોગ વકરી જાય ને ડાક્ટરને સારવાર કરવામાં તકલીફ પડે એવી શક્યતાઓ બહુ જ ચોક્કસ રીતે દેખાય છે. છાતીમાં દુખાવો, ગભરામણ થાય, મૂંઝારો થાય, કંઈ ચેન પડે નહીં. અને આવા સમયમાં જો શ્વાસ લેવામાં તકલીફ પડે તો ડૉક્ટરી સલાહ અચૂક લેજો. છાતી, પીઠ, કમર આ બધી તકલીફ પડી શકે છે. આ અઠવાડિયામાં વાહન ચલાવવામાં પૂરી તકેદારી રાખવી જરૂરી. તો મિત્રો હવે જોઈએ આપણે મીન રાશિએ કરવાના ઉપાયમાં ભગવાન વિષ્ણુની આરાધના, કોઈ વૃદ્ધ બ્રાહ્મણની સેવા, એને પીળા વસ્ત્રનું દાન, અને મોકો મળે તો કોઈ વૃદ્ધ બ્રાહ્મણને ભોજન અવશ્ય કરાવજો. લીલા મગ, કપૂર, શનિના દાન આ બધી વસ્તુઓ કરતા રહેજો. શનિની અસરથી બચવા માટે શનિની આરાધના પણ તમારે કરવી જોઈએ. અછૂત ગાય, જે ગાયને વાગેલું છે, જેની કોઈ સેવા નથી કરતું, એ ગાયની સેવા કરશો તો મક્કમ રીતે તમે આગળ વધી શકશો. સ્ત્રીઓનું સન્માન કરજો, સ્ત્રીઓની ઇજ્જત બગાડતા નહીં. અને આ સમયમાં સોનું શરીર પર ધારણ કરવું તમારા માટે હિતાવહ સાબિત થાય. કેસર હળદરનો ચાંદલો અને એક પીળો રૂમાલ સાથે રાખીને કામ કરશો તો સફળતા અચૂક મળે. તો મિત્રો આ તો તમારા માટે આ અઠવાડિયાનું સંપૂર્ણ રાશિફળ. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું હરિવર્ધન ચોકસી આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.